नमस्कार विद्यार्थी मित्रों, आज आप आ वीडियो लेक्चर की अंदर आर्टिकल धनी संपूर्ण एट संपूर्ण माहिती मेळवना छे। तो चलो मित्रों, समय बगाड़ करी सीवाय आपणे आपणा टॉपिक पर जाइए। तो अहीं आपेलो छे आर्टिकल ध अने नीचे आपेला जे नामो छे तेमनी पहला आर्टिकल ध मूकवामां आवे छे। तो चलो जोईए कोनी कोनी आगळ आर्टिकल ध लागशे। आपणे आर्टिकल ए अने एन विषे संपूर्ण एटले संपूर्ण नियमों साथेनी माहिती आगळना वीडियो लेक्चर में जोई गया छीए, जेमनी लिंक हूँ नीचे डिस्क्रिप्शन बॉक्स में आपी दईश, त्यांथी तमारे ते वीडियो जोवो होय तो तमे जोई शको छो। तो मित्रों, अहींया आपणी पासे पहेलो ज छे इपिक्स एटले के महाकाव्यो। तो आ जे महाकाव्यो छे जेवा के रामायण छे, पेराडाइज लॉस छे, तो आ रामायण એટલે કે જે ભારતનું મહાન કાવ્યની ગણતરીમાં આવતું એક કાવ્ય છે તે, અને મહાભારત, તો આવા જે મહાકાવ્યો છે તેમના ત્યારબાદના બીજા નામો છે હોલી બુક્સ એટલે કે ધર્મગ્રંથો। તો હવે ધર્મગ્રંથોની અંદર આપણે અહીંયા લખેલું છે બાઇબલ, કુરાન, ભગવદ્ ગીતા। તો આવા જે ધર્મગ્રંથો છે આ બધા નામોની આગળ આપણે આર્ટિકલ ધ લગાવી શકીએ। एक जुओ महाकाव्य हो आग, एक धर्मग्रंथ हो आग, आर्टिकल ध लागे। आपणे आर्टिकल ए अने एननी वात करी हती के कोईपण बुक जे छे तेमना नामनी आगळ लगाड़ी शकाय नहीं, परंतु अहींया आपणे आर्टिकल ध महान जे बुक्स छे एटले के महाकाव्यो अने जे धार्मिक बुको छे तेमनी आगळ आपणे आर्टिकल ध लगाड़ी शकीए छीए। त्यारबाद त्रीजा नंबर की बात करिए तो हिस्टोरिकल बिल्डिंग्स एटले के ऐतिहासिक इमारतों, जे इतिहास साथे संकळायेली इमारतों छे तेमना नामोनी आगळ आपणे आर्टिकल ध लगाड़ी शकीए, जेम के ताजमहल, रेड फोर्ट एटले के लाल किल्लो। तो आवी जे ऐतिहासिक इमारतों छे के जे इतिहास साथे संलग्न होय तो आवी इमारतोना नामनी आगळ आपणे आर्टिकल ध लगावी शकीए छीए। त्यारबादनी चौथी वात करिए तो हिस्टोरिकल इवेंट्स एटले के ऐतिहासिक घटनाओ, इवेंट्स मतलब घटनाओ। द फ्रेंच रिवोल्यूशन एटले के फ्रांच क्रांति, तो फ्रेंचनी जे क्रांति थई हती ते एक ऐतिहासिक घटना छे, माटे तेमना नामनी आगळ कयो आर्टिकल लागे, आर्टिकल ध लागे। त्यारबाद छे इंडस्ट्रियल रिवोल्यूशन एटले के इंडस्ट्रीज साथे जोड़ायेलू जे क्रांति छे ते, तो तेमना नामनी आगळ पण आपणे आर्टिकल लगाड़ी शकीए ध। त्यारबादनी वात करिए मित्रों तो पॉलिटिकल पार्टीज एटले के राजकीय पक्षों, पॉलिटिकल पार्टीज होय एटले के राजकीय पक्षों जे छे तेमना नामनी आगळ पण तमे आर्टिकल ध लगाड़ी शको छो, जेम के कंसर्वेटिव्स अने वीग। तो आ बे राजकीय पक्षों से आपणा देशनी अंदर कयो छे, भाजप छे, कांग्रेस छे, आम आदमी पार्टी छे, तो आ बधाना नामोनी आगळ तमे आर्टिकल ध लगाड़ी शको छो। त्यारबाद छे ऑर्गेनाइजेशन्स ऑफ यूएनओ, यूएनओनी जे संस्थाओ छे जेम के सिक्योरिटी काउंसिल छे, इंटरनेशनल मॉनेटरी फंड छे, आ बधी यूनोनी संस्थाओ छे। तो यूनो साथे जोड़ायेली जे संस्थाओ छे तेमना नामोनी आगळ पण तमे आर्टिकल ध लगाड़ी शको, जेमां सामान्य सभा आवी जशे, सुरक्षा ने सलामतीनी जे सभा छे ते आवी जशे, WHO वर्ल्ड हेल्थ ऑर्गेनाइजेशन छे ते आवी जशे, WB वर्ल्ड बैंक आवी जशे। आ बधा नामोनी आगळ તમે ધ આર્ટિકલ લગાડી શકો છો। ત્યારબાદ રિવર્સ, તો કે નદીઓ, તો જે નદીઓ છે આ નદીઓના નામની આગળ પણ તમે આર્ટિકલ ધ લગાવી શકો છો, જેમ કે ધ ગંગા અને ધ નાલ। તો વિશ્વની કોઈ પણ નદી હોય તો આ નદીના નામની આગળ પણ તમે આર્ટિકલ ધ લગાવી શકો, નહીં કે એ અને એન, કારણ કે આપણે એ એનની વાત કરી હતી ભૌગોલિક સ્થળોના નામોની સાથે આર્ટિકલ એ કે એન જોડવામાં આવતો નથી। આ ખાસ યાદ રાખવાનું છે મિત્રો, અહીંયા તમે રિવરના જે નામ છે તેમની આગળ આર્ટિકલ ધ લગાવી શકો છો।
ત્યારબાદની વાત કરીએ માઉન્ટેન્સ એટલે કે પર્વતો, તો પર્વતોના નામની આગળ પણ તમે આર્ટિકલ ધ લગાવી શકો. નદીઓ પર્વતોના નામની આગળ આર્ટિકલ ધ લગાવી શકાય. ધ આલ્પ્સ પર્વતમાળા છે, ધ હિમાલયાસ એટલે કે જે હિમાલય છે તે પર્વતમાળા છે, તેમના નામની આગળ પણ તમે ધ લગાવી શકો. ત્યારબાદ ઓશન્સ એટલે કે સમુદ્રો, તો સમુદ્રો જેવા કે રેડ સી, પેસિફિક ઓશન, પેસિફિક સમુદ્ર અને રાતો સમુદ્ર, આવા જે કોઈ પણ સમુદ્ર હોય આ પૃથ્વી પર તેમના દરેકના નામની આગળ તમે આર્ટિકલ ધ લગાવી શકો છો. નદીઓ, પર્વતો, સમુદ્રો. હવે તો કે રણપ્રદેશ, ડેઝર્ટ, ડેઝર્ટ એટલે રણપ્રદેશ. રણપ્રદેશ જેવા કે ધ સહારા, ધ ગ્રેટ સેન્ડી, તો ધ ગ્રેટ સેન્ડી પણ એક ડેઝર્ટ એટલે કે રણપ્રદેશ છે. અને સહારાનું રણ તો આપણે સૌને ખબર છે, સૌથી મોટું રણ છે. ત્યારબાદની મિત્રો વાત કરીએ તો નહેર એટલે કે કેનાલ્સ, તો કેનાલ જે છે જેમ કે સુએઝ અને પનામા, તો સુએઝ અને પનામા વિશ્વની ગણતરીમાં એટલે કે મોટી નહેરોની ગણતરીમાં આવતી નહેરો છે અને ખૂબ જ ઉપયોગી નહેરો છે. તો એવી જે નહેરો છે દરેકે દરેક નહેરો તેમના નામની આગળ તમે આર્ટિકલ ધ લગાવી શકો છો, નહીં કે આર્ટિકલ એ અને એન. આ ખાસ યાદ રાખવાનું છે, અહીંયા જે કોઈ પણ બાબતોનો સમાવેશ છે તે દરેક ભૌગોલિક બાબત છે અને ભૌગોલિક બાબત સાથે સંકળાયેલા જે નામો છે તેમના નામની આગળ આર્ટિકલ એ કે એન મૂકવામાં આવતો નથી, માત્ર આર્ટિકલ ધ લગાવવામાં આવે છે. ત્યારબાદ છે ખીણ પ્રદેશ, વેલી, વેલી મતલબ ખીણ પ્રદેશ, જેમ કે ધ સાયલેન્ટ વેલી અને ધ સેન્ડોહ વેલી, સેનાન્ડોહ વેલી. ઓકે, ત્યારબાદ છે ગલ્ફ એટલે કે અખાતો, તો અખાતોમાં જે અખાતો આવેલા છે આ પૃથ્વી પર એવા દરેકે દરેક અખાતોના નામની આગળ પણ આપણે આર્ટિકલ ધ લગાવી શકીએ છીએ, જેમ કે ધ ગોલ્ફ ઓફ મેક્સિકો, ધ પ્રિઝન ગોલ્ફ, આવા દરેકે દરેક અખાતોના નામની આગળ આર્ટિકલ ધ મૂકી શકાય. ત્યારબાદની વાત કરીએ મિત્રો તો આર્મ ફોર્સ એટલે કે સૈન્ય દળો, જે આર્મ ફોર્સ છે એટલે કે સૈન્યના દળો જે છે જેમ કે નેવી, એરફોર્સ, ઓકે, ઇન્ફન્ટરી, તો આ બધા નામોની આગળ તમે આર્ટિકલ ધ લગાવી શકો. ઓકે, પણ તમને ખાસ એના સ્પેલિંગ ખ્યાલ હોવો જોઈએ અને તેમનો સમાવેશ સૈન્ય દળોમાં થાય છે તે તમને ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદ આપણે વાત કરીએ તો નેશનાલિટીઝ એટલે કે રાષ્ટ્રીયતા, તો તમે કયા નેશનમાંથી આવો છો, કયા રાષ્ટ્રમાંથી આવો છો તેની તમારી પાસે રાષ્ટ્રીયતા હોય. જેમ કે હું ઇન્ડિયન છે તો હું ઇન્ડિયન, મારી રાષ્ટ્રીયતા છે. હું અમેરિકન હોય તો અમેરિકન, મારી રાષ્ટ્રીયતા છે. એવી રીતે રશિયન છે, જેપનીઝ છે, ચાઇનીઝ છે, આ બધી રાષ્ટ્રીયતાઓ છે. તો તેવા નામોની આગળ આર્ટિકલ ધ લગાવવામાં આવે છે. ત્યારબાદ છે ન્યૂઝપેપર એટલે કે વર્તમાનપત્રો, તો વર્તમાનપત્રો જે છે ટાઈમ્સ ઓફ ઇન્ડિયા, નવ ભારત ટાઈમ્સ, આવા દરેકે દરેક સંદેશ છે, ગુજરાત સમાચાર છે, આ બધા નામોની આગળ તમે આર્ટિકલ ધ લગાવી શકો. મિત્રો ખાસ યાદ રાખજો, વિડીયો જો ના સમજાય તો બીજી વખત જોઈ લેજો, પરંતુ અહીંયા આપેલા દરેકે દરેક નામોની આગળ તમે આર્ટિકલ ધ લગાવી શકશો, નહીં કે આર્ટિકલ એ કે એન, એટલે કોઈ પણ ભૂલની ગુંજાઈશ છે નહીં, તમારો એક માર્ક્સ અહીંયા જઈ શકે છે. ત્યારબાદ ટ્રેન્સ એટલે કે ગાડીઓ, જે આગગાડીઓ છે જેને આપણે રેલવે કહીએ છીએ તેવા નામો, સર્વોદય એક્સપ્રેસ છે તો સાબરમતી એક્સપ્રેસ છે, તો આવે સર્વોદય અને સાબરમતી એક્સપ્રેસ, પછી તો ઘણી બધી છે, આવી દરેકે દરેક એક્સપ્રેસના નામની આગળ તમે આર્ટિકલ ધ લગાવી શકો છો. ત્યારબાદ છે શિપ્સ એટલે કે વહાણો, તો જેવા કે ટાઇટેનિક, બિજલી, આવા દરેકે દરેક વહાણોના જે નામ છે તેમની આગળ પણ તમે ધ આર્ટિકલ લગાવી શકો. સૈન્યના પણ જહાજો છે જેમ કે વિક્રાંત છે, વિરાટ છે, આવા જે સૈન્ય જહાજો છે જે શિપ્સ છે તેમના નામોની આગળ પણ તમે ધ આર્ટિકલ લગાવી શકો છો. ત્યારબાદ મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ, સંગીતના સાધનો જેવા કે ફ્લ્યુટ, પિયાનો, ડ્રમ્સ, આવા દરેકે દરેક નામો જે છે જે સંગીતના સાધનો હોય તેમની આગળ તમે આર્ટિકલ ધ લગાવી શકો છો. ત્યારબાદ છે બ્રાન્ચીસ ઓફ ગવર્મેન્ટ, સરકારી વિભાગો, ગવર્મેન્ટના જે વિભાગો જેમાં તમે નોકરી મેળવવા માટે અત્યારથી મહેનત કરી રહ્યા છો, તો આ દરેકે દરેક જે સરકારી વિભાગો છે
તેમના નામોની આગળ પણ આર્ટિકલ ધ લગાવવામાં આવે છે. ત્યારબાદની વાત કરીએ તો ડિઝાઇનેશન્સ ઓફ પર્સન એટલે કે વ્યક્તિના હોદાઓ, ડિઝાઇનેશન્સ ઓફ પર્સન્સ એટલે કે વ્યક્તિઓના હોદાઓ, જેમ કે ધ ચેરમેન, જે કોઈ પણ કંપની હોય એનો એક ચેરમેન હોય, એક ચેરપર્સન હોય, તો એવા નામો જે છે તેમની આગળ પણ તમે ધ આર્ટિકલ લગાડી શકો છો. ધ ડિરેક્ટર અથવા તો ડાયરેક્ટર જેને તમે કહો છો તે. ત્યારબાદ છે, અહીંયા તમને ઘણા બધા વાક્યો આપેલા છે, જેમ કે જુઓ પહેલું જ વાક્ય છે, ધ ગંગા ઇઝ હોલી રિવર ઓફ ઇન્ડિયા. ધ ગંગા જો નદીનું નામ છે, તો નદીનું નામ હોવાના કારણે, ધ ગંગા નદીનું નામ હોવાના કારણે તેમની આગળ આર્ટિકલ લગાડવામાં આવ્યો છે ધ. ત્યારબાદની વાત કરીએ, ધ એવરેસ્ટ ઇઝ ધ વેરી બિગ માઉન્ટેન. એવરેસ્ટ છે, ખૂબ જ ઊંચો પર્વત છે, તો જુઓ અહીંયા એવરેસ્ટ એક પર્વત હોવાના કારણે તેમના નામની આગળ પણ આર્ટિકલ કયો લાગે છે? ધ. ત્યારબાદ છે, ધ અરેબિક અરેબિયન ઓશન ઇઝ ડીપ, એટલે કે અરેબિયન ઓશન જે છે, અરેબિક ઓશન એ ખૂબ જ ઊંડો છે, તો એ એક સાગર છે એટલે કે સમુદ્ર છે, એટલે એના નામની આગળ આર્ટિકલ લગાવવામાં આવ્યો ધ. ચાલો, નિયમ નંબર ત્રીજો હવે આપણે જોઈશું. નિયમ નંબર ત્રીજો, તો નિયમ નંબર ત્રીજો શું કહેવા માગે છે કે કોઈ પણ સનાતન કે અજોડ વસ્તુ દર્શાવવા માટે ઉપયોગમાં લેવાય છે. સનાતન સત્ય હોય કે ભાઈ સૂર્ય પૂર્વમાંથી જ ઉગે, તો આવું સનાતન સત્ય વાક્ય હોય તો તે દર્શાવવા માટે તમારે આર્ટિકલ ધનો ઉપયોગ કરવો પડે. ઓકે, ચાલો. ધ અર્થ, ધ સન, ધ તાજમહેલ, ધ સ્ટાર્સ, તો જુઓ આ સનાતન વસ્તુ છે. અર્થ પૃથ્વી છે, ધ સન તો સન એટલે સૂર્ય છે, ધ તાજમહેલ તો એ પણ છે, અજાયબી વસ્તુ છે, ધ સ્ટાર્સ એટલે કે તારાઓ એ પણ છે. તો જુઓ અહીંયા, ધ અર્થ મૂવ્સ રાઉન્ડ ધ સન. ધ અર્થ એટલે કે પૃથ્વી છે, તે ધ સન એટલે કે સૂર્યની અરાઉન્ડ એટલે કે આસપાસ ફરે છે. ત્યારબાદ, ધ વર્ડ ઓફ ધ એન્વિરોન્મેન્ટ ઇઝ ગ્લેમરસ. તો જુઓ અહીંયા, ધ વર્લ્ડ એટલે કે દુનિયા, તો અહીં પણ સનાતન વસ્તુ છે, તો તેમના નામની આગળ શું આર્ટિકલ લાગે? ધ. ત્યારબાદનો નિયમ છે સરસ મજાનો, નિયમ નંબર ચોથો, જે શબ્દ સુપરલેટિવ ડિગ્રીમાં હોય, ડિગ્રીઓ ત્રણ પ્રકારની હોય, એક તો ડિગ્રીઓ ત્રણ પ્રકારની હોય છે, એક તો પોઝિટિવ ડિગ્રી, બીજી કમ્પેરેટિવ ડિગ્રી અને ત્રીજી હોય છે સુપરલેટિવ ડિગ્રી. હવે જે પ્રથમ ડિગ્રી મેં તમને કીધું, તો એ ડિગ્રીની અંદર વ્યક્તિની વ્યક્તિ સાથે સરખી સરખામણી થાય, જ્યારે જે કમ્પેરેટિવ ડિગ્રી છે બીજા નંબરની, તેમની અંદર એક વ્યક્તિને ચડિયાતો દર્શાવવામાં આવે, અને જે સુપરલેટિવ ત્રીજા નંબરની ડિગ્રી છે તેમની અંદર કોઈ પણ એક વ્યક્તિને સર્વશ્રેષ્ઠ દર્શાવવામાં આવે છે. તો અહીંયા જે સર્વશ્રેષ્ઠ એટલે કે શ્રેષ્ઠતાવાચક કોઈ પણ ડિગ્રીનો સમાવેશ થયો હોય ત્યાં તમારે આર્ટિકલ ધ લગાડવો પડે. જુઓ, શીતલ ઇઝ ધ ટેલેસ્ટ ગર્લ, એટલે કે ઊંચામાં ઊંચી, સૌથી ઊંચી છોકરી કોણ? તો કે શીતલ. તો એના માટે અહીંયા જુઓ આર્ટિકલ કયો વપરાણો? ધ. રવિ ઇઝ ધ મોસ્ટ યુઝફુલ બોય, ખૂબ જ ઉપયોગી વિદ્યાર્થી છે, તો અહીંયા આવશે ધ. ઓકે, કારણ કે અહીંયા મોસ્ટ આવી ગયું, સુપરલેટિવ ડિગ્રી દર્શાવતો શબ્દ છે. સુપરલેટિવ ડિગ્રીને ઓળખવા માટે કોઈ પણ એક વિશેષણની પાછળ ESTE પ્રત્યય લાગેલું હોય છે અથવા તો મોસ્ટ પ્રત્યય લાગેલું હોય છે. તો જુઓ અહીંયા મોસ્ટ છે અને અહીંયા ટેલેસ્ટમાં ESTE લગાડેલું છે. ત્યારબાદની વાત કરીએ મિત્રો, તો ધ ડાંગ ઇઝ ધ સ્મોલેસ્ટ ડિસ્ટ્રિક્ટ ઓફ ગુજરાત, સૌથી નાનામાં નાનો જિલ્લો છે ડાંગ, આપણે સૌ જાણીએ છીએ. તો અહીંયા જુઓ, સ્મોલેસ્ટ ESTE લગાડેલું છે, મતલબ કે સુપરલેટિવ ડિગ્રી છે, તો તેમની આગળ આર્ટિકલ મૂકવામાં આવશે ધ. ત્યારબાદ, સાપેક્ષ તુલના માટે કમ્પેરેટિવ ડિગ્રીમાં બે વખત ધનો ઉપયોગ થાય છે, એટલે કે સાપેક્ષ તુલના માટે કમ્પેરેટિવ ડિગ્રીની વાત કરવામાં આવી છે. ધ મોર યુ રીડ, ધ મોર યુ અન્ડરસ્ટેન્ડ, જો તમે વધુ વાંચશો તો તમે વધુ સમજશો. તો જો
અહીંયા મોર છે ને, તો આ મોર શબ્દ છે તે કમ્પેરેટિવ ડિગ્રી દર્શાવતો શબ્દ છે અને તેમાં પણ તમે આર્ટિકલ ધ લગાવી શકો છો. ધ સૂનર ધ બેટર, ધ સૂનર ધ બેટર. ચાલો આગળ જઈએ નિયમ નંબર 5 તરફ. તો નિયમ નંબર 5મો છે, દિશાઓના નામની આગળ તથા ક્રમવાચક સંખ્યાઓની આગળ પણ ધ મુકાય છે. જેમ કે ધ ઈસ્ટ, ધ ફર્સ્ટ એટલે કે પહેલું, ધ લાસ્ટ એટલે કે છેલ્લું, ધ યુનિવર્સ એટલે કે દુનિયા, આ બ્રહ્માંડ, ધ ગ્લોબ, ધ સેલિંગ, ધ બોટમ, ધ નોર્થ પોલ એટલે કે ઉત્તર ધ્રુવ છે, બોટમ એટલે તળિયું છે, ઓકે તળિયાથી તમે લઈ શકો, ધ સ્કાય એટલે આકાશ છે, ધ પીક, ધ ફ્લોર, ફ્લોર એટલે ટેરેસ જેને આપણે છત કહીએ છીએ તે, ધ ટોપ એટલે કે ઉપર, ધ સાઉથ પોલ એટલે કે દક્ષિણ ધ્રુવ, ધ સાઉથ પોલ બે વખત આવી ગયું સોરી. તો આવા બધા જે દિશાદર્શક શબ્દો હોય તેમના નામની આગળ પણ આર્ટિકલ ધ મૂકવામાં આવે છે અને ધ બીજા કોની, તો કે બીજા ક્રમવાચક નામોની આગળ મૂકવામાં આવે છે. જુઓ અહીંયા ધ સન રાઇઝ ઇન ધ ઈસ્ટ એટલે કે પૂર્વમાંથી સૂર્ય ઉગે છે, તો ધ સનની આગળ પણ લાગે કારણ કે સન છે તે સનાતન એટલે કે સૂર્ય સનાતન વસ્તુ છે, ઓકે. અને ઈસ્ટ છે એક દિશા દર્શાવે છે માટે ત્યાં પણ ધ લગાવવામાં આવે છે. યુ આર ધ ફર્સ્ટ બોય ટુ કમ હિયર, તમે પહેલો બાળક છો અથવા તો પહેલો છોકરો છો જે અહીંયા આવ્યા છો. ધ ફર્સ્ટ બોય પ્રથમ ક્રમ દર્શાવે છે માટે તેમની આગળ પણ ધ મૂકવામાં આવે છે, ઓકે. બાકીના વાક્યો તમે સમજી લેજો મિત્રો. ત્યારબાદ નિયમ નંબર 6, કોઈ પણ જાતિઓ પ્રજાતિઓના બહુવચન નામની આગળ ધ મૂકાય. નામ કે બહુવચન હોય, જુઓ અહીંયા ધ ઇન્ડિયન્સ આર ફ્રેન્ક, ધ જેપનીઝ આર ક્લેવર, ઓકે. ફ્રેન્ક મતલબ કે હળી મળી જાય એકબીજા સાથે એવા હોય છે ઇન્ડિયન એટલે કે ભારતીય લોકો. અને જેપનીઝ તો આ એક એવું વસ્તુ છે, જુઓ જેપનીઝ છે ને રાષ્ટ્રીયતા છે અને ઇન્ડિયન છે એ પણ કેવી છે રાષ્ટ્રીયતા, પણ ઇન્ડિયન્સની જાતિ જુઓ એસ પ્રત્યે લગાડેલો છે અને જેપનીઝમાં પણ ઈએસ લગાડેલો છે. તો જુઓ ઇન્ડિયા અને જાપાનના જે લોકો છે તો ઇન્ડિયાના લોકોને ઇન્ડિયન્સ કહેવાય, જાપાનના લોકોને જેપનીઝ કહેવાય, તો એમની આગળ આર્ટિકલ કયો મૂકવામાં આવેલો છે, ધ. એવી જ રીતના ડી ઓ જી એસ ડોગ્સ, તો ડોગ્સ છે તે બહુવચન છે તો તેમના નામની આગળ પણ મૂકવું હોય તો ધ મૂકાય, આર્ટિકલ એક એન મૂકાતો નથી. ત્યારબાદની વાત કરીએ નિયમ નંબર 7, એક જ વ્યક્તિ ફૂલ પ્રાણીના સમગ્ર વર્ગનો ઉલ્લેખ કરવો હોય તેવા શબ્દની આગળ ધ મૂકાય. જેમ કે ધ રોઝ, ધ ડોગ, ધ રાઈસ ને ધ બ્રેવ, બ્રેવ એટલે બહાદુર, ઓકે. ધ રોઝ આખો સમૂહ છે, એક જ આખો સમૂહ, ફૂલનો આખો સમૂહ. અહીંયા મારા ઘરેથી તમે ગુલાબ લો કે અમેરિકાથી લો કે જાપાનથી લો કે રશિયાથી લો કે ક્યાંયથી પણ ગુલાબ લો એટલે એનો વર્ગ કયો થયો, ગુલાબ. રોઝ ત્યાં પણ રોઝ કહેવાય, અહીંયા પણ રોઝ કહેવાય, દરેક જગ્યાએ રોઝ કહેવાતું એક જ સમૂહનું આખું નામ, તો એવા નામની આગળ આર્ટિકલ મુકાય ધ, ઓકે. ત્યારબાદ કૂતરાઓ છે, રાઈઝ એટલે કે ચોખા છે અને બ્રેવ એટલે બહાદુર છે, તો આવા નામોની આગળ પણ આર્ટિકલ ધ મૂકવામાં આવે છે. ત્યારબાદ નિયમ નંબર 8 છે, કોઈ પણ દેશના ટૂંકાક્ષરી નામ આગળ ધ મૂકવામાં આવે છે. જેમ કે ધ યુએસએ, યુનાઇટેડ સ્ટેટ ઓફ અમેરિકા, અને ધ યુકે, યુનાઇટેડ કિંગડમ. તો આવા જે કોઈ પણ ટૂંકા નામ હોય તેમની આગળ પણ આર્ટિકલ મૂકવામાં આવે છે ધ. હવે ત્યારબાદનો નિયમ છે નિયમ નંબર 9, કોઈ પણ નિશ્ચિત શબ્દ કે વસ્તુના નામની આગળ પણ ધ મૂકવામાં આવે છે. વી શુડ હેલ્પ ધ બ્લાઇન્ડ, ધ બ્લાઇન્ડ, બ્લાઇન્ડ એટલે કે શું થશે, અંધ, વેરી ગુડ, અંધ થશે. તો અંધ એક કેવું વાક્ય છે, તો કે નિશ્ચિત વાક્ય છે, નિશ્ચિત શબ્દ છે, તો તેમની આગળ ધ મૂકાય. ધીસ ઇઝ ધ બોય હુ ઇઝ ક્લેવર, વેર ઇઝ ધ બુક, ધ બુક નિશ્ચિત, ધેટ આઈ ગેવ યુ, મેં તને એક બુક આપી હતી તે ક્યાં, તો જુઓ નિશ્ચિત બુક છે, એક બુક મેં તને આપી હતી તે. ધ ગર્લ ઇન અ પિંક ડ્રેસ ઇઝ માય સિસ્ટર, ધ ગર્લ જે પેલી પિંક ડ્રેસની અંદર છે તે જ મારી બહેન છે, નિશ્ચિત કરે,
કે ભાઈ આ જ વસ્તુ એટલે એ જ વસ્તુ, ઓકે, તો એવા નામોની આગળ પણ ધ મૂકવામાં આવે છે. તો આવી જ આ જે નિયમ છે ને મિત્રો, એ જ તમને ભૂલ પડાવે. કારણ કે જુઓ, આ એક આખી જાતિનો સમૂહ છે. આ જાતિના સમૂહની આગળ તમે આર્ટિકલ એ કે એન મૂકી શકો, પણ જો નિશ્ચિત હોય ને તો તેમની આગળ તમારે ધ મૂકવો પડે. એ ખાસ યાદ રાખવાનું. ત્યારબાદનો નિયમ નંબર છે 10. કોઈ પણ એક વસ્તુ કે નામનો ઉપયોગ એકવાર થયો હોય અને ફરી તેનો ઉપયોગ કરીએ ત્યારે તેમની આગળ ધ મૂકાય. જુઓ, એક વખત અહીંયા પેન આવી ગયું તો એની આગળ આર્ટિકલ એ કે એન મૂકવામાં આવે છે, પરંતુ ફરીથી વાક્યમાં જ્યારે બીજી વાર પેનનો ઉપયોગ થયો ત્યારે આપણે આર્ટિકલ કયો મૂક્યો? ધ. ધીસ ઇઝ અ પેન, ધ પેન ઇઝ માય. આ એક પેન છે અને એ પેન મારી છે. ધેટ ઇઝ એન એલિફન્ટ, ધ એલિફન્ટ ઇઝ ફાસ્ટ. જુઓ, એક વખત એલિફન્ટનો ઉપયોગ થયો ત્યારે આપણે આર્ટિકલ એન મૂક્યો, પરંતુ ફરીથી પાછો એલિફન્ટનો ઉપયોગ થયો વાક્યમાં બીજી વાર ત્યારે આપણે આર્ટિકલ મૂક્યો ધ. ઓકે, સમજાઈ ગયું. એક વખત વાક્યમાં કોઈ પણ એક શબ્દ આવે તો ત્યારે આર્ટિકલ એ કે એન મૂકવો, અને તે જ વાક્યમાં ફરીથી તે શબ્દ આવે તો આર્ટિકલ મૂકવો ધ. ક્યારેય પણ ભૂલવું નહીં. ત્યારબાદનો નિયમ નંબર 11 છે, કોઈ પણ વિશેષણ આખી જાતિ સૂચવે ત્યારે તેમની આગળ ધ મૂકવો. તો જુઓ, જાતિ કઈ રીતે? ધ બ્લાઇન્ડ એટલે કે અંધ, ધ બ્લેક એટલે કે કાળું, અને ધ નીડી એટલે કે જરૂરિયાતી. વી હેલ્પ ધ નીડી, અમારે મદદની જરૂરિયાત જ છે. તો આવો જે આખો સમૂહ દર્શાવતો હોય, બ્લેક એટલે કાળું, આખો સમૂહ દર્શાવે, બ્લાઇન્ડ એટલે અંધ. અહીંયાના અંધ હોય તો અંધ કહેવાશે, બીજી કોઈ જગ્યાના અંધ હોય તો તેને પણ અંધ કહેવાય. આખું સમૂહ દર્શાવે છે, એ પણ વિશેષણ છે. માણસ પણ કેવો? તો કે અંધ માણસ. ઓકે, તો આ નિયમો છે, લગભગ 9-10 ની અંદર તો ઉપયોગમાં નથી આવતા, પરંતુ આ નિયમોનો ઉપયોગ 11-12 અથવા તો કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામની અંદર થઈ શકે છે, માટે તમારે માટે જરૂરી છે. નિયમ નંબર 12 છે, શરીરના અવયવોની પહેલાં પણ ધ લગાડી શકો. હી વોઝ વન્ડર સોરી વાઉન્ડેડ ઇન ધ લેગ, ધ લેગ. જુઓ, ધ લેગ, લેગ એટલે કે પગ, પછી ધ આઈસ છે, ધ હેર છે, ધ હેન્ડ્સ છે, ધ ચેસ્ટ છે. આવું કોઈ પણ શરીરનો અવયવ હોય તો તેમની આગળ આર્ટિકલ ધ મૂકવો. સરખામણી માટે વ્યક્તિવાચક નામની આગળ પણ ધ મૂકવામાં આવે છે. હી ઇઝ ધ ન્યૂટન ઓફ અવર કન્ટ્રી. હી ઇઝ ધ ન્યૂટન. જુઓ, ન્યૂટન એક વૈજ્ઞાનિક છે, અને તેમની સરખામણી કોની સાથે? તો કે કોઈ એક વ્યક્તિ સાથે કરવામાં આવી. અને તે વ્યક્તિ ક્યાં રહે છે? તો કે આપણી કન્ટ્રી એટલે કે આપણા દેશની અંદર. તો કોઈની સરખામણી તમે કોઈ બીજા વ્યક્તિ સાથે કરતા હોય, આપણે ઘણી વખત આપણા મિત્રને કહેતા હોય કે ભાઈ તું તો ન્યૂટનનો પણ ભાઈ છે હો, તો અહીંયા આપણે સરખામણી કરીએ છીએ. તો આવી જ્યારે સરખામણી કરતા હોય તો સરખામણીમાં કોનું નામ લીધું? તો કે ન્યૂટનનો ભાઈ, બ્રધર ઓફ ન્યૂટન. તો ધ ન્યૂટન લખાશે. શું લખાશે? ધ ન્યૂટન. ઓકે, હવે ગામ, માણસ, દેશ, રાજ્યના નામ ને કોઈ પણ આર્ટિકલ લાગતો નથી. આ ખાસ યાદ રાખવાનું છે. વ્યક્તિવાચક નામો, પદાર્થવાચક નામો અને ભાવવાચક નામોની પહેલાં આર્ટિકલ એ અને એનનો ઉપયોગ ક્યારેય થતો નથી, પરંતુ આર્ટિકલ કયો લખાય? ધ લખી શકાય. જેમ કે અ ગોલ્ડ ઇઝ અ પર્શિયસ મેટર, તો આ ઇનકરેક્ટ વાક્ય છે, એટલે કે ખોટું વાક્ય છે. ક્યારેય ગોલ્ડ એટલે કે મટીરિયલ નાઉનની આગળ આર્ટિકલ એ કે એન મૂકવામાં આવતો નથી. માત્ર આર્ટિકલ વગરનું જ ગોલ્ડ લખાય. ઓકે, તો અહીંયા આપેલા જે વાક્યો છે તેમાં કોઈ પણ આર્ટિકલ લાગશે નહીં. અશોક એક પોતાનું નામ છે તો એમની આગળ આર્ટિકલ ના લાગે. ઓકે, ત્યારબાદ છે પદાર્થવાચક નામો અને ભાવવાચક નામોની પહેલાં ધ આવતો નથી. જુઓ, આ એક યાદ રાખવાનું. પદાર્થ એટલે કે દ્રવ્યવાચક નામ અને ભાવવાચક નામની આગળ આર્ટિકલ ક્યારેય ધ મૂકવો નહીં. જો કોઈ ચોક્કસ પદાર્થ કે ચોક્કસ વ્યક્તિના ગુણની વાત હોય તો જ આર્ટિકલ ધનો ઉપયોગ થાય. વીટ ઇઝ ગ્રોવન ઇન ધ પંજાબ. તો પંજાબ એક પ્રાંત છે, અને પર્ટિક્યુલર એક જ વસ્તુની વાત થઈ કે ભાઈ જે વીટ મતલબ ઘઉં છે તે વધુમાં વધુ ક્યાં ઉગે? તો કે પંજાબની અંદર. કોઈ એક નિશ્ચિત પ્રાંતની વાત કરી તો જ આર્ટિકલ ધ
મૂકવું. આર્ટિકલ ખૂબ સહેલા પણ છે અને ખૂબ પેચીદા પણ છે. શા માટે? તો કે એના નિયમો બધા યાદ હોવા જોઈએ, તો જ તમે આર્ટિકલ્સની ખાલી જગ્યાઓ સરખી રીતે પૂરી શકો. તો મિત્રો, અહીંયા તમારા લગભગ બધા ડાઉટ ક્લિયર થઈ ગયા હશે. જો ના થયા હોય તો તમે મને એની ટાઈમ કમેન્ટ કરી અને પૂછી શકો છો. આઈ એમ ઓલવેઝ રેડી ટુ હેલ્પ યુ. હું તમને ગમે ત્યારે મદદ કરીશ. તો થેન્ક યુ વેરી મચ. જો વિડીયો લેક્ચર પસંદ પડ્યો હોય તો લાઈક કરવાનું ના ભૂલતા, શેર કરવાનું પણ ના ભૂલતા, અને કમેન્ટ તો મારા મિત્રો જરૂરથી કરજો, સબસ્ક્રાઇબ કરો જો નવા હોય તો, અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલવાનું નથી. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા એક ગ્રામરના વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.